નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે કોઈ પણ 2 વ્હીલ 3 વ્હીલ કે 4 વ્હીલ યુટિલિટી મોટરસાઇકલ 4x4 છોટા હાથી જેવા વાહનો સસ્તા ભાવે લેવા માટે ડિસ્પ્લે પર આપેલ નંબરમાં ઓડિયોમાં વિગત નાખો અને તમારું વાહન તાત્કાલિક વેચવા માટે અમારા આપેલા 2 નંબરોનો સંપર્ક કરો। તમારા વાહનની સૌથી વધારે કિંમત મેળવવા માટે અમારા ડિસ્પ્લે પર આપેલા 2 નંબરોનો ઓડિયો નાખો અને વિગત નાખો। તમારું વાહન 24 કલાકમાં રાત્રે પણ વેચાઈને તમને પૈસા મળી જશે। ફોન કરવાનો સમય રાતના 9 થી 12નો રહેશે। દિવસ દરમિયાન સમય રહેશે તો મેસેજ જોવાશે।